ઓકે, આપણે થર્ડ સ્ટેપ પર જવાના છે. સેકન્ડ ના, બે સ્ટેપ થઈ ગયા ને, થર્ડ સ્ટેપ. ઓકે, સો લાસ્ટ ટાઈમ મેં તમને ઓલરેડી આ કરાવેલું છે, લિસ્ટ ઓફ પ્રોડક્ટ, અને આને આપણે કન્વર્ટ કરી નાખશું. ના, પણ રિટર્ન નહીં આવે ને, હવે રિટર્ન નહીં આવશે. ઓકે, સેટ સ્ટેટ અને જે ઓલ ડેટામાં તમારે JSON of data dot map product પછી શું હતું બ્રેકેટ ડોટ ટુ લિસ્ટ ઓબ્જેક્ટ અને પ્રોડક્ટ ડોટ ફ્રોમ JSON એમાં ઓબ્જેક્ટ પાસ કરી. તો ઓલ ડેટામાં બધો ડેટા આવી ગયો, આ વસ્તુ આટલે થઈ ગઈ. હવે ફીચર બિલ્ડર આખું નીકળી જશે, એની જગ્યા પર ખાલી લિસ્ટ બિલ્ડર આવી જશે. આપણે આટલે ચેક કરાય, ઇફ ઓલ ડેટા નોટ ઇક્વલ્સ ટુ નલ હોય તો લિસ્ટ બિલ્ડર બતાવો એઝ સર્ક્યુલર પ્રોગ્રેસ ઇન્ડિકેટર. આ તો સર્ક્યુલર પ્રોગ્રેસ ઇન્ડિકેટર આપણે યુઝ કરીએ, અમુક GIF આપે, અમુક કંપની પેલું લોડિંગ ખાલી ટેક્સ્ટ પણ આપે. નો ડેટાની જગ્યાએ પછી ઇમેજ ડોટ નેટવર્ક યા ઇમેજ ડોટ અસેટ્સ લઈ લો. ચાલો, હવે આ સ્નેપશોટની જગ્યા પર આવી જશે ઓલ ડેટા. ઓલ ડેટા ડોટ ઇન્ડેક્સ, ઓલ ડેટાના ઇન્ડેક્સમાં ડોટ પી. ઓકે, આ મોડેલ વાળું ખાસ સમજજો, હા, બીકોઝ એના પર જ તમારે હવે કોડિંગ કરવાનું. હવે ફ્યુચર બિલ્ડર પર કામ નહીં કરવાનું, મોડેલથી જ કરવું. ઓકે, જસ્ટ ચેન્જીસ નોર્મલ જ છે. એમાં પણ મોડેલ આવશે. હા, એ પ્રેક્ટિસ કરવાની છે ફરીથી. ખાલી આપણે તો આઈડી વાત બદલવાનું ઓલ ડેટા. ચાલો, સો આપણે આટલી એક વસ્તુ કરી અને એમાં તમે એડ પ્રોડક્ટ પણ કરેલી હશે. બરાબર, આ રીતે તમે એડ પ્રોડક્ટ કરતા હતા ને આવું કઈ KPI આપણે કોલ કરતા હતા. બરાબર, હવે જો નેક્સ્ટ જે સ્ટેપ છે એ આ છે કે અત્યાર સુધીમાં જેટલી વાર પણ તમે API કોલ કરો છો ને, લાઈક આ એક API કોલ કરીને અમે આટલે પણ એક API કોલ કરેલી છે, તો જોવા જાવ તો બહુ બધી વસ્તુઓમાં કોમન છે. સી, URI ને URL માં કન્વર્ટ કરવાનું, આટલે પણ એ જ કર્યું. બરાબર, આપણે રિસ્પોન્સ અને HTTP ની એક મેથડથી કોલ કર્યું, આટલે પણ એ જ વસ્તુ કર્યું. પેરામીટર્સ ને એવું પાસ કર્યું. ઇફ કન્ડિશન આ પણ સેમ, બોડી પણ સેમ અને JSON માં કન્વર્ટ. આટલે સુધી વસ્તુ ઓલમોસ્ટ સેમ જ છે બધામાં. બરાબર, જો આટલું બધું સેમ છે, દર વખતે આવું લખવા કરતા આપણે બેટર છે કે આ એક અલગ જગ્યાએ આટલું કોડિંગ થઈને જ આવે એવું કરીએ તો. બરાબર, તો એના માટે આટલે આપણે બીજા બે હેલ્પર બનાવશું. ઓકે, અને એ તમને ઓનલાઈન બેઠા મળી જ જશે ડેલી. API હેન્ડલર flutter. Okay, so fetch data from. હા,
હવે આ બધી વસ્તુ આટલી કોમન જ આવે છે તો આપણે એક અને એનો અલગથી ક્લાસ જ બનાવી દઈશું. તો આ લોકો પણ એ જ મેથડ ફોલો કરે છે, મોડેલ વાળી મેથડ. હમ એટલે MVVM માં બહુ મસ્ત આપેલું પછી ક્યાં આમાં પેકેજ નહીં અચ્છા તો મે બી એ લોકો ફોલ્ડર બનાવીને જો આ લોકો પણ ફોલ્ડર બનાવે બધા અલગ અલગ રીતે બધું બનાવે. ઓકે અને યુટીએસ ને વ્યૂ મોડલ ને એવા બધા બનાવેલા છે. આપણે અલગ રીતે કરીએ છીએ. પેલી હાર્ડ ડિસ્ક પેલા જે આ બધી વસ્તુ કોમન જ આવે છે, યુઆરઆઈ માં કન્વર્ટ કરવાની ને સ્ટેટસ કોડ ચેક કરવાનો અને છેલ્લે પાછું JSON માં કરવાનું. તો આટલું વસ્તુ હેન્ડલ કરવા માટે અમે ઓલરેડી બે ક્લાસ બનાવેલા છે. That's all. Okay. ઓકે આ બે ક્લાસ બનાવેલા છે. તો એને પણ એઝ અ હેલ્પર જ આપણે કહીએ. તો જો એમાં એક એપીઆઈ હેન્ડલર કરીને બનાવેલું છે, એપીઆઈ હેન્ડલર બરાબર. તો જો આની અંદર આ વસ્તુ હમણાં છો, આ વસ્તુ જો http.post જે આપણે કરતા હતા તે જ http post અને http get URL પાસ કરતા હતા અને બોડી પાસ કરતા હતા. આ હેડર્સ ને એન્કોડિંગ એ બધું પછી જ આવશે બરાબર. તો શું કર્યું, એક ક્લાસ બનાવી દીધો અને એમાં એક મેથડ બનાવી દીધી પોસ્ટ બરાબર. એમાં પેરામીટર આવ્યું URL અને આ ઓપ્શનલ પેરામીટર આવે. બ્રેકેટમાં આપણે જોયું હતું કે બ્રેકેટમાં તમે લખો તો એને ઓપ્શનલ પેરામીટર્સ કહેવાય. ઓકે કઈ ઓકે તો એટલે આપણે URI કરીએ, URI URL equals to URI dot parse પેલી URL પાસ કરી સેમ વસ્તુ. તો શું થયું કે the URL can be before it is declared. Okay. સેમ વેરિયેબલ ના નામ કઈ રાખવાનું. તો જો આની અંદર કર્યું શું કે મેથડ જ બનાવી દીધી એપીઆઈ હેન્ડલર. આ કસ્ટમ આપણી પોતાની મેથડ બનાવી પોસ્ટ મેથડ. તો ત્યાંથી આવશે URL બોડી. એ URL એટલે URI માં કન્વર્ટ કરી http પોસ્ટ ની અંદર એને પાસ કરી URI ને આ URI ને આમાં પાસ કરી અને બોડી પાસ કરી દીધી. સ્ટેટસ કોડ 200 આવ્યો તો જે બોડી રિટર્ન આવી ત્યાંથી એને JSON માં કન્વર્ટ કરી નાખી. તો હવે જો આટલે શું થશે, આજે અત્યાર સુધી આપણે આવું બધું કોડિંગ કરતા હતા. હવે આ કોડિંગ કેટલું ઈઝી થઈ જશે. સો સિમ્પલ API handler dot post એમાં URL પાસ કરી દો અને બીજું બોડી એઝ અ પેરામીટર હતું. બોડીમાં તમે આઈડી આ વસ્તુ પાસ કરી
જે ઓલરેડી આપણે કરતા જ હતા. ડોટ then હા, સો આ તમને બેઠો જેસન જ મળી ગયું. એટલે જો એકચ્યુઅલી આમાં શું થયું, હવે એપીઆઈ હેન્ડલર અને આ પોસ્ટ મેથડ કોલ થઈ, બરાબર. આ મેથડ કોલ થઈ, એમાંથી તમે પહેલે યુઆરએલ આપી, એટલે યુઆરએલ આટલે પાસ થઈ ગઈ, અને પછી આપી બોડી, બરાબર. તો બોડી આવી આટલે પાસ થઈ, એટલે ત્યાંથી યુઆરએલ અને બોડી આવી ગયું. આપણે એને યુઆરઆઈ માં કન્વર્ટ કરી નાખી, એચટીટીપી ની આખી રિક્વેસ્ટ ને બધું થઈ ગયું, અને જે બોડી રિટર્ન આવી એને આપણે જેસન માં કન્વર્ટ કરી નાખી. સો આટલે તમને જેસન સીધું જ આટલે મળી ગયું. તો હવે આ બધું કોડિંગ કરવાનું કઈ જ કામ નથી, સિમ્પલ આ મેસેજ તમને મળ્યો અને ફ્લટર પોસ્ટ કરાવીને આ બંધ એમ્પ્ટી કરી નાખ્યું. તો યુઆરઆઈ માં કોઈ કન્વર્ટ નહીં કરવાનું, રિસ્પોન્સ નું કોઈ સ્ટેટસ કોઈ ચેક કરવાનું, પાછી બોડી રીડ કરી જેસન માં કન્વર્ટ, આટલે સુધીનું કામ આપણું આટલામાં થઈ. હા, એક વખત પેલો ક્લાસ તો યુઝ કરવાનો એપીઆઈ હેન્ડલર, બરાબર. હવે આ જગ્યા પર પણ કેવી રીતના થશે, હવે આટલે પણ જો આ કોડિંગ પર await API handler dot get એમાં આ URL પાસ કરી દો, ડોટ બોડી, આમાં તો બોડી છે, ડેટા લાવવાના છે. જોવા જાવ તો આ તમને જેસન મળી ગયું, એને સેટ સ્ટેટ કરી બસ. કેમ કે 200 ને બધું કોડિંગ તો ત્યાં થઈ ગયું છે. ઓકે, સો જસ્ટ ખાલી આયડા આટલે તમારું આવી હા, આટલેથી ગેટમાં બધું પાસ થઈ ગયું ને એ તમને જેસન તમને રિટર્ન આપી દીધું, એ જેસન આટલે એક્સેસ કરી લીધો. તો જે સ્ટેટસ કોડ ચેક કરવાનું કોડિંગ ને બધું કોડિંગ ઓછું થાય, જસ્ટ ખાલી આટલામાં જ પતી ગયું. કયા એપીઆઈ આ બસ હવે આ બની ગયા, આમાં કઈ નહીં કરવાનું. તમે બીજો કોઈ પ્રોજેક્ટ બનાવો તો પણ કોપી પેસ્ટ કરી દેવાના બે, એક એપીઆઈ હેન્ડલર ને એરર હેન્ડલર. હજુ આને ડિટેલમાં આપણે જોઈએ, બીકોઝ આનું ઇન્ટરનેટ કનેક્શનનું કામ પણ થઈ, ઇન્ટરનેટ કનેક્શન ફેલિયર હોય ને તો પણ એરર આવી જશે. એ એકચ્યુઅલી હજુ આપણે ટ્રાય કેચ હજુ લખવાનું બાકી છે, એક્સેપ્શન હેન્ડલિંગ. ઓકે, ચાલો. સો હવે સેમ એડ પ્રોડક્ટ સોરી એડ એમ્પ્લોય, વ્યૂ એમ્પ્લોય ને મોડેલ થી અને એપીઆઈ હેન્ડલર થી સેટ કરી.